કોલકાતામાં ઉદ્ઘોષમાં અમુક વાત થયેલી નેમી જગ્યાએ શેર કરજો એટલે કહું છું. આણંદ સ્ટેશન પર એક વ્યક્તિ ટિકિટ બારી પર જાય છે અને માંગે છે એક ટિકિટ. પેલો પૂછે છે ક્યાંની? તો કે આણંદની. એટલે પેલો હસે છે કે તમે આણંદ સ્ટેશન પર આનંદની ટિકિટ કેવી રીતે માંગી શકો? એ જ રીતે જ્ઞાની કહે છે તું સુખધામ અને સુખ માંગે છે, તું સુખનો ધામ, અને છતાં ઇન્દ્રિયોના ઈષ્ટ વિષય પ્રાપ્ત થાય એવા સુખની કામના કરે છે. એટલું જ બતાડે છે તારો ઇન્દ્રિયનો અસંયમ, એટલું જ બતાડે છે તું સ્વરૂપથી કેટલો દૂર છે. કારણ કે જેમ જેમ સ્વરૂપ નિકટ હોય તારો ઇનર ફ્લો ઓફ હેપીનેસ ચાલતો હોય, બહારનો મંદ તો થાય જ. પછી કોઈક એને વીરતી બોલે, કોઈક એને સંયમ બોલે, કોઈક એને ચારિત્ર બોલે, જે બોલવું હોય તે. પણ એની મહત્વની કડી એ છે કે ભીતરથી મળે છે. તું પાંચ ઇન્દ્રિય પર પ્રત્યે દોડતો ના હોય તો તને બીજે કશેથી સુખ મળી રહ્યું છે. પછી એ બીજામાં સત્પુરુષ હોય કે શુદ્ધાત્મા હોય, પણ તને ત્યાંથી સુખ મળી રહ્યું છે એની એ નિશાની છે. અને તું જો આત્માની વાતો કરે, આત્માનું ધ્યાન કરે, આત્મા સંબંધી સત્સંગ કરે, પણ એટલો જ ઇન્દ્રિય વિષયમાં દોડતો હોય તો તારું મનોબળ બહુ મક્કમ છે કે મારે સત્સંગ કરવો જ જોઈએ, ધ્યાન કરવું જોઈએ, પણ તને હજી સુખ મળતું નથી એમાં. ઓર લેટ બી નોટ બી સો હાર્શ, બટ લેટ મી સે કે જેટલો ટાઈમ તું સત્સંગ કરે છે તેટલા ટાઈમ તું ઇન્દ્રિય વિષય ભૂલી શકે છે, બધાની સ્ટોરી. કારણ કે ત્યાંથી તને સુખ મળે છે એટલે તું ભૂલી જાય છે. પરંતુ એ ટકતું નથી એટલે પાછો ઇન્દ્રિય વિષયમાં દોડે છે. જો સત્સંગની કુમારી રહેશે એટલો પછી વૈરાગ્ય બોલો કે ઉપશમ બોલો કે સંયમ બોલો કે સંવર બોલો કે વીરતી બોલો કે ચારિત્ર બોલો, એ ટકશે. Very, very clear. So I talked about two things there. Let's start in a very easy way. Number one, stop planning regarding sukh. હું સુખી વર્તમાનમાં થઈશ. I will not plan for sukh. વેકેશનમાં ત્યાં જવું છે, વેકેશન યુ કેન પ્લાન. પણ સુખી હું લંડન જઈશ ત્યારે થઈશ એમ નહીં. સુખી હું હમણાં જ થઈશ, લંડન જઈશ. કારણ કે તો એક વ્યવહાર છે અને વ્યવહારની નેસેસિટી છે, ટિકિટ બિકિટ કઢાવવી વગેરે. સુખનું પ્લાનિંગ નહીં, લંડનનું પ્લાનિંગ કરી શકો તમે. સુખી હું અત્યારે જ થવાનો પ્રયત્ન કરીશ. વાય આર યુ ટેકિંગ લાઈફ એઝ અ બર્ડન? ટેક ઇટ એઝ અ સેલિબ્રેશન. Why do you consider life as a problem? Why can't you consider life as a gift by Him? Just untie the ribbon today and see what is there in store for you. So, no planning regarding sukh. બધા સુખનું પ્લાનિંગ કરે. યુએસવાળા બી સુખનું પ્લાનિંગ કરે. ડિસેમ્બરની મોંઘી મોંઘી ટિકિટ લઈને આવે, તમે સસ્તી લીધી છે, પણ ડિસેમ્બરમાં જે આવે ને એને $1700-1800 જ સ્ટાર્ટ થાય. તો સુખનું પ્લાનિંગ કરે અને જ્યારથી ટિકિટ લે ને ત્યારથી હરખમાં હોય અમે ડિસેમ્બરમાં જવાના છે, એમાં કેરેલા ફરવા બી જવાના છે, શિખરજી જાત્રા કરવા બી જવાના છે, 4 દિવસ ધરમપુર બી જવાના છે. એમાં આખું પ્લાનિંગ કરે 6 મહિના. અને ઇન્ડિયાવાળા શેનું પ્લાનિંગ કરે? અમે લંડન જવાના છે ને. પેલાને સુખ અહીંયા લાગે, આને સુખ ત્યાં લાગે. સુખનું આ પ્લાનિંગમાં તમે જ્યાં છો ત્યાં સુખી રહેવાનું ભૂલી જાઓ. યોર સુખ ઇઝ ઓલવેઝ આફ્ટર સમ ટાઈમ ઇન સમ પ્લેસ અને યુ આર એવર પ્લાનિંગ. અને એ પ્લાનિંગમાં જરાક કંઈક આમ તેમ થયું
તો તમે દુઃખી થઈ જાઓ. મુંબઈથી એક વ્યક્તિ જાય છે હિમાલય, થાકી ગયો મુંબઈની હેક્ટિક્સ સ્ટ્રેસફુલ લાઈફથી, તો થયું કે હિમાલય જાઓ. હિમાલયમાં એક સંતને વંદન કરીને થયું કે અહીંયા કંઈક બોધ મળશે, કંઈક આશીર્વાદ મળશે, કંઈક પ્રયોગ મળશે, કંઈક શાંતિ થશે. તો વંદન કરીને પોતાનો પરિચય આપે છે. તો પરિચય આપતા કહે છે, સાહેબ હું મુંબઈથી આવ્યો છું, શાંતિ માટે આવ્યો. મુંબઈથી આવ્યા છો? મુંબઈ તો બહુ સમૃદ્ધ નગરી છે ને, એકવાર મને પણ લઈ જજો મુંબઈ. સુખના પ્લાનિંગમાં વર્તમાનમાં સુખી રહેવાનું ભૂલી જઈએ છે. એટલે આઈ વોઝ ટેલિંગ ધેમ કે when we had gone to Japan in 2008, આફ્રિકા અને જાપાન બધું સાથે જ થયેલું 2008માં. તો જાપાન ગયા હતા, ત્યાં ક્યોટોમાં બુદ્ધિસ્ટ ટેમ્પલ જોવા ગયા હતા, અને વી વોન્ટેડ ટુ ડ્રિંક ટી, તો ચા. અને આમ તેમ જોતા હતા, ત્યાં મોટું બોર્ડ વાંચ્યું ટીનું, એટલે વિચાર કે લેટ્સ ગો. એની અંદર જાપાન ટી સેરેમની આખી 48 મિનિટ્સ લાગી ચા પીતા, કોઈ દિવસ લાગી નથી. આખી પદ્ધતિ છે, પહેલાં તમે શાંતિથી વજ્રાસનમાં બેસવાનું, શાંતિથી બ્રેથ અવેરનેસ, પછી 3 વખત નમસ્કાર કરવાના, અને પછી હાથ જોડીને પ્રભુને પ્રાર્થના કરતા ચાની માંગણી કરવાની. પછી એક નાનકડી રકાબીમાં આવે ચા, એક પોટ હતું અને એ ચા પોટમાં હતો, અને એક રકાબી આપે. પછી પોટમાંથી ચા રેડવાની, પછી ચાને જોયા કરવાની, અને એમ કરતાં ચા પીધા પછી બી 3 નમસ્કાર કરવાનું, પાછા બ્રેથ અવેરનેસમાં જવાનું. પણ મને લાગે 2-3 દિવસ સુધી ચાની જરૂર નહીં પડી. So the whole process it's called the tea ceremony, but the whole process is to come into the present moment. So there was no more planning કે ચલો આજે પીધી, હવે બપોરની ચા ક્યાં. there was no planning. તમે એટલા સંતુષ્ટ, એટલા શાંત થયા હોય, એના પછી આંખ સામે કેટલા બધા દ્રશ્ય ગયા. અમે ક્યોટોથી નારા ગયા, નારાથી પાછા ટોક્યો ગયા. નથિંગ કુડ અમ્યુઝ યુ. એટલા તમે તમારામાં શાંત. સો ટ્રાય ઓનલી નોટ ટુ પ્લાન હેપીનેસ, બી હેપી. તો ફર્સ્ટ થિંગ. સેકન્ડ કહી દઉં, સુખને પેન્ડિંગ ન રાખવું. પહેલાંમાં તો પ્લાનિંગ હતું, અને આમાં પેન્ડિંગ. નાઉ ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. એક મિલિટરી ઓફિસર, અને એ લોકોને અમુક મહિનાઓ છુટ્ટી મળે, કોકોને અમુક વીક છુટ્ટી મળે, જેવી તમારી પોસ્ટ કોકને. તો એને 1 મહિનાની છુટ્ટી લઈને એ જાય છે એના ઘરે, અને એની દીકરીને મળે છે. દીકરી કહે કે પપ્પા આપણે અહીંયા આઈસ્ક્રીમ ખાવા જઈશું. અને એ લોકોએ નક્કી કર્યું કે આપણે સાંજના જઈશું ખાવા. ત્યાં બપોરના તાર આવ્યો કે અર્જન્ટ પાછો એને બોલાવી દેવામાં આવે છે. કોઈ ઘટના એવી, કોઈ મુવમેન્ટ થઈ છે બોર્ડર પર, એના કારણે હી હેઝ ટુ રશ બેક. તો કે ઓકે, રાતની ટ્રેન ટિકિટ કઢાવી, અને સાંજને એની દીકરીને કીધું ચાલ આઈસ્ક્રીમ ખાવા. હી કુડ હેવ સેડ કે હવે બેટા સોરી, આ વખતે નહીં થાય, આ વખતે હવે બધું પેકિંગ કરવાનું, ચા કરવાનું છે, બીજા મહત્ત્વના કામ છે, તો નેક્સ્ટ ટાઈમ. પણ એના જીવનનું સૂત્ર હતું, ડોન્ટ કીપ સુખ પેન્ડિંગ. એ પૂરું કરે જાય છે, કોઈ વિકલ્પ રહેતો નથી એના મગજમાં. there was that Greek minister, વઝીર હતો, અને એની બર્થડે હતી, અને મોટી પાર્ટી રાખી હતી, અને ભોજન, સંગીતની મહેફિલ હતી, ગાયકો હતા, વાદકો હતા, બધું ચાલતું હતું. હવે અમુક લોકોને એના પ્રત્યે ઘણી ઈર્ષ્યા હતી, તો રાજાના કાન ભંભેર્યા. રાજા વાજાને વાંદરા ત્રણને આમ ચડી જાય વાતમાં.
તમે લોકો નહીં, તમે લોકો બરાબર 3 ફિલ્ટર ટેસ્ટ પાસ કરો, આ કરો, પછી જ કોઈક ભાવના ઉત્પન્ન થવા દો. પણ રાજા એવા નથી હોતા. રાજા તરત ભડકી ગયો અને કીધું કે કાલે સવારના 6 વાગે એને ફાંસી. બસ. મહેફિલ ચાલતી હતી, એવરીવન વોઝ એન્જોઈંગ, અને પેલો ફરમાન લઈને આવે છે કે સવારના 6 વાગે તમને ફાંસી થશે, એમ રાજાનો હુકમ છે. અને બધાએ સાંભળ્યું. એવરીથિંગ સ્ટોપ્ડ, મ્યુઝિક સ્ટોપ્ડ, સિંગિંગ સ્ટોપ, પેલા ફૂડની ટ્રેસ જતી હતી, એવરીવન સ્ટોપ, કે હવે તો રાતના 11, 11:30 તો થઈ ગયા ને સવારના 6 વાગે તો ફાંસી. અને પેલો મિનિસ્ટર કહે છે કે સવારના 6 વાગે ફાંસી છે તો હમણાં પાર્ટી કેમ બંધ કરો છો? કીપ ઇટ ઓન. હવે તો મોટું હાયર પર્પસ છે પાર્ટીનું, કે હવે અમારી છેલ્લી પાર્ટી છે, સો આઈ હેવ ટુ એન્જોય ધ મોસ્ટ. એને કશું પેન્ડિંગ ના રાખ્યું. અને રાજા આટલી જ વાત પર કે એ આટલો સ્વસ્થ જો રહી શકતો હોય આવા સમાચાર વખતે, તો એ ગુનેગાર નહીં હોય. બાપ, લર્ન ટુ એન્જોય ધ પ્રેઝન્ટ. પણ આ કમ્પ્લીટ જર્ની નથી, આ મેપનો થોડો અંશ છે. લર્ન ટુ બી ઇન ધ પ્રેઝન્ટ એન્ડ લર્ન ટુ એન્જોય ધ પ્રેઝન્ટ. બટ ઇન ધેટ યુ માઇટ નોટ બી સ્પિરિચ્યુઅલી હેપી. બિકોઝ સ્પિરિચ્યુઅલ હેપીનેસ માટે 2 કન્ડિશન વધારે છે. નંબર 1, એવું એન્જોય કરજે જેની પશ્ચાત દુઃખ નહીં હોય. તો તમારા હાથમાં આઈસ્ક્રીમ હોય ને તમે કહો કે લેટ્સ એન્જોય ધ પ્રેઝન્ટ. સો યુ આર ઇન ધ પ્રેઝન્ટ મોમેન્ટ, યુ આર નોટ થિંકિંગ ઓફ એનીથિંગ એલ્સ બટ યોર સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ or malai kulfi or anything. This is the ice cream. Be in the present moment, not thinking of anything but the ice cream. કરીને તમે લીક કરશો. So it's good. You will feel little good. But for spiritual happiness, learn પશ્ચાત દુઃખ તે સુખ નહીં. કારણ કે આમાં જો પશ્ચાત દુઃખ હોય તો પ્રેઝન્ટ તો તું એન્જોય કરશે, પરંતુ તરત સુખનું પ્લાનિંગ કરશે. નેક્સ્ટ કુલ્ફી ક્યારે ખાવી છે. આ પ્લાનિંગ કર્યું ને તો મર્યો. પ્લાનિંગ નહીં કરવાનું. એક રાજાનો સેવક હતો. તે રાજાનું પલંગ, એની પથારી થાય રાત્રે, પછી ફૂલ ભભરાવવામાં આવે એટલે પુષ્પ સૈયા જેવું લાગે. આવો રાજાનો વૈભવ હતો. તો દરરોજ એ કામ કરે, ગુલાબની પાંખડીઓ આખી એટલી બધી ભરે કે ગુલાબ ઉપર જ સૂતા હોય રાજા એવું જ લાગે. તમને ખાલી સોફ્ટ બેડ જોઈએ, એને સુગંધી બેડ જોઈએ. રાજા છે ભાઈ, તો એને સુગંધ આવતી હોય તો જ એને, દુર્ગંધ નહીં, પણ સુગંધ નહીં હોય ને તો એ ઊંઘ ના આવે. એટલે આ એનો દરરોજનો ક્રમ હતો. એક દિવસ પેલો બધી રોઝ પેટલ્સ ભભરાવતો હતો, નાખતો હતો. એને થયું કે આમાં સુવાની કેવી મજા આવતી હશે. તો પેલો સૂઈ ગયો એના ઉપર, પેલો સેવક, કે હજી ટાઈમ છે તો 10 મિનિટ સૂઈને જોઉં કે કેવું સુખ હોય. અનફોર્ચ્યુનેટલી તે જ વખતે રાજા રૂમમાં આવ્યા અને એને જોઈને જે ગુસ્સો આવે છે તો કે એને 50 કોડા મારો. કોડા યુ અન્ડરસ્ટેન્ડ? ચામડાનું હોય અને ચામડાનું આમ મારે વેપિંગ, તો ઇટ ઇઝ વેરી વેરી પેઇનફુલ. તો સજા શરૂ થઈ તો જેવો કોડો મારે પેલો હે હસે છે, બીજો આવે તો ઓર આનંદિત ને ઓર હસે. પણ રાજા થાય તમે દુખતું નથી? તો કે દુખે તો છે ને. તો કે હસે છે કેમ? તો કે એક વિચાર મને આવ્યો કે 5 મિનિટ સૂતો તો 50 કોડા મળ્યા. તો તમે અહીંયા 6-6, 7-7 કલાક દરરોજ સુવો, તમને કેટલા કોડા મળશે? તો પશ્ચાત દુઃખ તે સુખ નહીં. અને સેકન્ડ, એ વખતની તારી જે હેપીનેસ છે should not be dependent on anything. So this will lead being in the present moment to spiritual happiness. One was happiness and second is spiritual happiness. Spiritual happiness માટે આ 2 ચીજનું તું ધ્યાન રાખજે. એટલે કીધું ગજરો કશે ઉગતો નથી, છોડ પર બી નહીં અને ઝાડ પર બી નહીં, મોગરા ઉગે, ગજરો તો બનાવવાનો જ આવે. સુખ તારા કર્મમાં બી નથી, સુખ તારી પરિસ્થિતિમાં નથી, સુખ તારા મનોવલણમાં છે.